વેલકમ માય ડિયર સ્ટુડન્ટ્સ. એબી સ્કૂલ નવસારીની ઓનલાઈન લેક્ચર સિરીઝની અંદર હું કેજે ગોસ્વામી તમારું સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 8 ની અંદર ડી અને એફ વિભાગના તત્વોમાં એક નવા પોઈન્ટની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે ઊંચી ઓક્સિડેશન અવસ્થાઓની સ્થાયિકતાના વલણ. હવે આ જે ક્વેશ્ચન છે એ બીજી રીતે પણ પૂછી શકાય. એમ પણ પૂછી શકાય કે સંક્રાંતિ તત્વોના ઓક્સાઇડ અને હેલાઇડ સંયોજનોના સ્થાયિકતાના વલણ, આવી રીતે પણ પ્રશ્નો પૂછી શકાય. અને ઘણા બધા ટૂંકા ક્વેશ્ચન્સ અને એમસીક્યુ આ પોર્શનમાંથી નીકળે એમ છે. તો દરેક ટોપિક અને દરેક પોઈન્ટ ઉપર બરાબર ધ્યાન આપવાનું છે. તો જોતા જઈએ. ફર્સ્ટ પોઈન્ટ, પ્રથમ સંક્રાંતિ શ્રેણીની ધાતુઓ સ્થાયી હેલાઇડ્સ બનાવે છે. એટલે પ્રથમ સંક્રાંતિ શ્રેણીની જે ધાતુઓ છે એ સ્થાયી હેલાઇડ બનાવે છે. સ્થાયી હેલાઇડ નો મતલબ એના ઘણા બધા હેલાઇડ સંયોજનો જાણીતા છે. કેટલાક તમને આપેલા છે Ti, X4. X નો મતલબ શું થશે? હેલાઇડ. હેલાઇડ નો મતલબ FCl, Br, I ગમે તે હોઈ શકે. BF5 અને CrF6. હવે આ જે સંયોજનો છે એમાં વિશિષ્ટતા શું છે? તો કે આ સંયોજનોમાં સૌથી ઊંચા ઓક્સિડેશન આંક જોવા મળે છે. એટલે આ તત્વો જે છે એના હેલાઇડ સંયોજનોની અંદર ઊંચા ઓક્સિડેશન આંક ધરાવતા સંયોજનો બનાવી શકે છે. કેટલીક બીજી વિશિષ્ટતાઓની ચર્ચા કરીએ. Mn ના હેલાઇડ સંયોજનોમાં Mn+7 મળતું નથી, પરંતુ MnO3F જાણીતું છે. શું કહેવા માંગે છે કે આ બધા જે છે એના હેલાઇડ સ્વરૂપે ઊંચી ઓક્સિડેશન અવસ્થા, કે જેની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા છે તે ધારણ કરી શકે. દાખલા તરીકે Pi નું આપણું ઓક્સિડેશન અવસ્થા વાળું જો કોષ્ટક તમે ચેક કરશો તો એમાં એની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? +4. V માટે +5 અને Cr માટે કેટલી છે હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા? +6. ક્લિયર? Mn માટે કેટલી છે? +7. પણ +7 વાળા હેલાઇડ તમને મળતા નથી, એ વસ્તુ આપ કહેવા માંગે છે. પરંતુ હેલાઇડ સંયોજનો એટલે કે હેલોજન અને ઓક્સિજન બંને સાથે હોય એવા કેટલાક સંયોજનો આપણી પાસે જાણીતા છે. એમાંનું એક છે MnO3F. આ સંયોજન જે છે એનું નામ શું થશે? પરમેંગેનાઇડ ફ્લોરાઇડ. આ સંયોજન તમારું એક જાણીતું છે, જેની અંદર હેલોજન છે અને છતાં પણ એની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. બાકી ફૂલ્લી હેલાઇડ સંયોજનો Mn ના +7 ઓક્સિડેશન અવસ્થા સાથે જોવા મળતા નથી. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. Mn પછીની ધાતુઓ ટ્રાયહેલાઇડ સંયોજનો બનાવતા નથી, સિવાય કે FeX3 અને COX3. શું કહેવા માંગે છે? Mn નો મતલબ થાય મિત્રો આપણી સિરીઝનો અડધો ભાગ. અડધો ભાગ એટલે D5 પ્રણાલી છે. ક્લિયર? ત્યાર પછીના જે તત્વો છે એ તત્વોમાં તમને ટ્રાયહેલાઇડ સંયોજનો જોવા મળશે નહીં. પણ એના અંદર બે એવી ધાતુઓ છે કે જે ટ્રાયહેલાઇડ બનાવી શકે છે. એમાંની એક છે FeX3 અને એક છે COX3. આ બંને માટે આપણે જોયું હતું કે એની +3 ઓક્સિડેશન અવસ્થાઓ સ્થાયી છે. ક્લિયર? ઓક્સિડેશન અવસ્થાના ચેપ્ટરની કોષ્ટકની અંદર તો ત્યાં આપણે આ વસ્તુ જોઈ લીધી હતી. બંનેની +3 ઓક્સિડેશન અવસ્થા સ્થાયી છે, માટે તેના હેલાઇડ સંયોજનો પણ જાણીતા છે, મળી આવે છે. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. ઊંચી ઓક્સિડેશન અવસ્થાઓ માટે ફ્લોરાઇડની સ્થાયિકતાનું કારણ એની ઊંચી લેટાઇસ ઊર્જા છે. હવે શું કહેવા માંગે છે અહીંયા કે જે તત્વો એની ઊંચી ઓક્સિડેશન અવસ્થા વાળા હેલાઇડ બનાવે છે એમાં મોટા ભાગે અને વધુ સ્થાયી હેલાઇડ સંયોજનો કયું હેલોજન તત્વ આપે છે? ફ્લોરિન. ક્લિયર? ફ્લોરિન તેના ફ્લોરાઇડ સંયોજનોની અંદર એ હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા ધારણ કરવાનું વલણ ધરાવે છે અને શું કરે છે? મહત્તમ સ્થાયીતા આપે છે એઝ કમ્પેર ટુ અધર હેલાઇડ્સ. એનું કારણ શું છે? તેના બે કારણો છે. એક તો કારણ છે કે એની ઊંચી લેટાઇસ ઊર્જા. કેટલાક ફ્લોરાઇડ સંયોજનો એવા છે કે જેની અંદર લેટાઇસ ઊર્જાના ઊંચા મૂલ્યોના કારણે એ સ્થાયી બને છે. લેટાઇસ ઊર્જા એટલે શું મિત્રો? તો એ પણ આપણે 11મા ધોરણની અંદર શીખી ગયા છીએ કે જ્યારે કોઈ આયનિક સંયોજન બને ત્યારે શું થાય છે? તો કે એની અંદર જે ધન આયન અને ઋણ આયન અથવા તો એના જે ઘટક કણો છે એ ચોક્કસ વ્યવસ્થિત રીતે કોઈ ગોઠવણીની અંદર શું થઈ જાય છે? ગોઠવાય છે. એ ચોક્કસ ગોઠવણીને આપણે સ્ફટિક કહીએ છીએ. એને શું કહેવામાં આવે છે? સ્ફટિક લેટાઇસ અથવા તો લેટાઇસ કહેવામાં આવે છે. તો જ્યારે આવી સ્ફટિક રચના બને ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ઊર્જા લિબરેટ થાય છે, મુક્ત થાય છે. તો આ લિબરેટ થયેલી ઊર્જાને શું કહેવામાં આવે છે? લેટાઇસ ઊર્જા, કે જે સંયોજનને ઘણી વધુ સ્થાયીતા આપે છે. તો આવી સ્થાયીતાના કારણે પણ ફ્લોરાઇડ સંયોજનો સ્થાયી બનતા હોય છે. હવે લેટાઇસ ઊર્જાના કારણે જો કોઈ હેલાઇડ સ્થાયી બનતું હોય તેનું એક ઉદાહરણ આપણને આપેલું છે COF3, કોબાલ્ટ ટ્રાઇફ્લોરાઇડ. ક્લિયર?
બીજી એક બાબત પણ છે કે જે ફ્લોરાઇડ સંયોજનોને સ્થાયિકતા આપે છે. હવે ઘણીવાર એવું થાય કે આ બાબત અને બીજી બાબત બંને સાથે પણ હોઈ શકે. એટલે અહીં આપણે શું લખેલું છે? અને ઓબ્લિક અથવા ઊંચી સહસંયોજક બંધન એન્થાલ્પી છે. ક્લિયર? એનો મતલબ ઘણી વખત એવા સંયોજનો છે કે જેમાં લેટેસ્ટ ઉર્જા પણ સારી એવી છે, બંધન એન્થાલ્પી પણ સારી એવી મળે છે, જેના કારણે સ્થાયિકતા તમને મળે છે. ક્લિયર છે? હવે એવા સંયોજનો કયા છે કે જેમાં ઊંચી સહસંયોજક બંધન એન્થાલ્પી જોવા મળે છે? તો એવા બે સંયોજનોના ઉદાહરણ અહીં આપેલા છે, VF5 અને CrF6. ક્લિયર? આ બે સંયોજનોની અંદર સહસંયોજક બંધન એન્થાલ્પી કેવી છે? વધારે છે, અને એના કારણે તે સ્થાયિકતા પામે છે. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. હવે વેનેડિયમ માટે આપણે થોડી ચર્ચા કરીએ. વેનેડિયમ એટલે કે V માટે VF5 સ્થાયી છે, જ્યારે બાકીના હેલાઇડ જળ વિભાજન પામી VOX3 ની અંદર રૂપાંતર થાય છે. એટલે વેનેડિયમની જે +5 વાળા હેલાઇડની આપણે વાત કરી કે ભાઈ ઊંચી સંયોજકતા વાળા હેલાઇડ બનાવે છે, તો એ +5 સંયોજકતા વાળા હેલાઇડની અંદર માત્ર ફ્લોરાઇડ જ સ્થાયી છે. ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડાઇડ સ્થાયી હોતા નથી. તો એની અંદર માત્ર ફ્લોરાઇડ સંયોજનો જ મળે છે. બાકીના હેલાઇડ જો બનાવવાનો પ્રયત્ન કરો તો શું થાય છે? તો એનું તરત જ જળ વિભાજન થઈ અને VOX3 એટલે કે વેનેડિયમ ઓક્સી ટ્રાય હેલાઇડ બનાવી આપે છે, કે જે ફૂલી હેલાઇડ સંયોજનની અંદર તમને મળતા નથી. ક્લિયર છે મિત્રો? નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. આ તત્વોનું બીજું લક્ષણ નીચી ઓક્સિડેશન અવસ્થાઓની સ્થાયિકતા છે. એટલે સંક્રાંતિ તત્વો છે એની +2 ઓક્સિડેશન અવસ્થા આપણે જોઈ હતી કે લગભગ બધામાં તમને જોવા મળે છે, અને +2 ઓક્સિડેશન અવસ્થા વાળા સંયોજનો પણ જાણીતા છે. Mn થી લઈ અને Zn સુધીના બધા તત્વોની અંદર +2 ઓક્સિડેશન અવસ્થા કેવી છે? સ્થાયી, કે જે નીચામાં નીચી ઓક્સિડેશન અવસ્થા છે, એક્સેપ્ટ કોપર. કેમ? તો કોપરની +1 અવસ્થા પણ આપણને મળે છે. ક્લિયર? તો આવી નીચી ઓક્સિડેશન અવસ્થા વાળા સંયોજનોના કેટલાક ઉદાહરણ આપેલા છે. VX2 છે, CuX છે, બરાબર. કોપરની નીચામાં નીચી ઓક્સિડેશન અવસ્થા પૂછેલો કેટલી આવશે? +1 આવશે, બરાબર છે. અને વેનેડિયમ માટે તો +2, બાકીના બધા તત્વો માટે કેટલી છે? +2 છે. અને Sc એક એવું તત્વ છે જેના માટે +3 છે. આ બધી વસ્તુ યાદ રાખવાની છે, જેની ચર્ચા આપણે અગાઉ કરી ગયેલા છે. Cu+2 વેનેડિયમની આપણે વાત કરી, હવે Cu ની વાત કરીએ. Cu+2 ના આયોડીન સિવાયના હેલાઇડ જાણીતા છે. એટલે કે Cu+2 અવસ્થાની અંદર, એટલે એની ઓક્સિડેશન અવસ્થા જ્યારે +2 હોય ત્યારે આયોડીન સિવાયના એટલે કે આયોડાઇડ એના મળતા નથી. Cu જે છે એટલું બધું સ્થાયી નથી. બાકીના હેલાઇડ તમને મળે ને આપણે યુઝ પણ કરીએ છીએ, બરાબર. તો બાકીના હેલાઇડ સંયોજનો જાણીતા છે. CuCl2 મળશે, CuBr2 મળશે, પણ Cu મળવું મુશ્કેલ છે, કારણ કે Cu જે છે એટલું બધું સ્થાયી નથી. તો Cu નથી મળતું, પણ Cu જે છે એનું રૂપાંતર +1 ની અંદર થઈને Cui સ્વરૂપે વધુ સ્થાયી છે. તો Cu નું નીચે મુજબ શું થઈ જાય છે? Cui ની અંદર પરિવર્તન થાય છે. એટલે કે તમને પ્રશ્ન પૂછી શકે કે કોપરના કયા હેલાઇડ +1 સ્વરૂપે સ્થાયી છે? તો એની અંદર કોણ આવશે? Cui અથવા તો આયોડાઇડ જે છે એ સ્થાયી છે. બાકીના હેલોજન સંયોજનો પાછા +1 અવસ્થામાં સ્થાયી હોતા નથી. તો ફરીથી કહી દઉં, કોપર +2 સ્વરૂપે બધા જ હેલાઇડમાં સિવાય કે આયોડીન. ક્લિયર? અને કોપર +1 સ્વરૂપે માત્ર આયોડીનમાં જ મળે છે, બાકીના હેલાઇડમાં મળતું નથી. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. હવે આ જે એમ કહેવાય કે Cu2 માંથી Cui માં રૂપાંતર થવાની જે પ્રક્રિયા છે અહીંયા લખેલી છે, બહુ સિમ્પલ પ્રક્રિયા છે. Cu2 એવા બે મોલેક્યુલ જે છે એકબીજા સાથે પ્રક્રિયા કરશે અને શું બનાવશે? તો કે Cui બનાવશે, અને આયોડીન જે છે એ શું થઈ જશે? લિબરેટ થઈ જશે. ક્લિયર? એટલે Cu+2 છે અહીંયા દેખાય છે તમને, અને એનું રૂપાંતર શેમાં થઈ જાય છે? Cu+1 માં. તો Cu+1 માં થાય છે, અહીંયા રિડક્શન કરનાર મોલેક્યુલ કોણ થશે? આયોડીન, કે જે -1 માંથી શું બને છે? 0 બને છે. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. Cu+1 ના અન્ય હેલાઇડ દ્રાવણમાં વિષમીકરણ અનુભવી Cu+2 અને Cu બનાવે છે. એક વાત કે અધર હેલાઇડ છે, આયોડીન સિવાયના જે હેલોજન છે એ +1 સ્વરૂપે સ્થાયી હોતા નથી. જો તમે બનાવવાનો પ્રયત્ન કરો તો Cu+1 સ્વરૂપે જો હેલાઇડ હોય તો તરત જ શું કરે છે? દ્રાવણમાં
વિષમીકરણ અનુભવ. વિષમીકરણનો મતલબ થાય છે ઓક્સિડેશન અને રિડક્શન એક જ તત્વનું થઈ જશે અને તમને મળશે Cu+2 અને Cu. પ્રક્રિયા જો આપણે લખવા જઈએ તો કેવી રીતે થશે? Cu+1 હશે, એનું રૂપાંતર શેમાં થઈ જશે? Cu+2 અને Cu માં. તો તમે જોઈ શકો છો કે આ જગ્યાએ શું થયું? ઓક્સિડેશન, જ્યારે આ જગ્યાએ શું થયું? રિડક્શન. તો આવી પ્રક્રિયાઓને શું કહેવામાં આવે છે? વિષમીકરણ, જે 11મા ધોરણમાં રેડોક્સ નામના ચેપ્ટરમાં આપણે ભણી ગયા છે. નેક્સ્ટ, Cu2 એટલે કે Cu+2 ઓક્સિડેશન અવસ્થાની Cu+1 ઓક્સિડેશન અવસ્થા કરતા વધુ સ્થાયિકતા હોય છે. એનું કારણ શું? એનું કારણ છે હાઇડ્રેશન એન્થાલ્પીનું વધુ ઋણ મૂલ્ય. ક્લિયર? ઋણ મૂલ્ય વધુનો મતલબ ખૂબ વધારે ઊર્જા શું થાય છે? મુક્ત થાય છે. જેટલી ઊર્જા મુક્ત થાય એટલું વધારે સ્થાયી સંયોજન બની શકે. તો Cu+2 ની આ જે હાઇડ્રેશન એન્થાલ્પી છે એ ખૂબ વધુ ઋણ છે એઝ કમ્પેર ટુ Cu+1. માટે Cu+2 ધરાવતા જે હેલાઇડ સંયોજનો છે અથવા તો Cu ની +2 અવસ્થા +1 કરતા કેવી છે? વધુ સ્થાયી છે, જે એની હાઇડ્રેશન એન્થાલ્પી પરથી આપણે કહી શકીએ. ક્લિયર છે મિત્રો? નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. આ હેલોજનની ચર્ચા આપણે કમ્પ્લીટ કરી. હવે ઓક્સાઇડ સંયોજનો, ઓક્સિજન સાથેના સંયોજનોની ચર્ચા આપણે કરીશું. હેડિંગ તો આ જ રહેવાનું છે. ક્લિયર? આગળ જોઈએ તો હવે ઓક્સાઇડ સંયોજનોની આપણે વાત કરવાના છે. હેલાઇડ સંયોજનની ઘણી બધી વાતો આપણે કરી, તેની સ્થાયિકતા અંગે ચર્ચા કરી. હવે ઓક્સાઇડ સંયોજનોની જો વાત કરીએ તો ઓક્સિજન એ સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થાને સ્થાયિકતા આપવા માટેની ક્ષમતા માટે જાણીતું છે. એટલે જે હેલાઇડ સંયોજનો હતા એમાં પણ આપણે ફ્લોરાઇડની વાત કરી હતી. તો હેલાઇડ સંયોજનો કરતા ઓક્સાઇડ સંયોજનોની અંદર ઊંચી ઓક્સિડેશન અવસ્થાઓ વધુ સ્થાયી જોવા મળે છે. એનું કારણ પણ આપણે એમાં જોઈશું. જેમ કે Hc2O3, આની અંદર તમે સ્કેન્ડિયમની ઓક્સિડેશન અવસ્થા જોઈ શકો છો, +3 છે. TiO2 +4 છે. B2O5 +5 છે. CrO3 ત્યાં તમને +6 જોવા મળશે. Mn2O7 ત્યાં તમને +7 ઓક્સિડેશન અવસ્થા જોવા મળશે. આપણે જોયું હતું કે Mn ના જે +7 વાળા સંયોજનો છે એ હેલોજનમાં મળતા નથી, પણ અહીંયા તમને જોવા મળે છે. ક્લિયર? સમૂહ 7 સુધી સૌથી ઊંચો ઓક્સિડેશન આંક અને સમૂહનો ક્રમ સમાન હોય છે. આની વાત આપણે અગાઉ પણ કરેલી હતી કે મધ્ય ભાગ સુધી જે તમારો ઊંચો ઓક્સિડેશન આંક છે એ કેવી રીતે મળે? તો કે S કક્ષક અને D કક્ષકના સરવાળા બરાબર. S કક્ષકના ઇલેક્ટ્રોન ને D કક્ષકના ઇલેક્ટ્રોનનો સરવાળો કરો તો તે રીતે તમને મળી જાય. પણ એ સરવાળો એના સમૂહના ક્રમ જેટલો પણ હશે. ક્લિયર છે? તો એ વસ્તુ તમે ચેક કરી શકો. તો જે સમૂહનો ક્રમ, માનો કે સમૂહ નંબર 3 હશે તો એની અંદર તમારી હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા તમને 3 જોવા મળશે. 4 હશે એની અંદર તમને હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા 4 જોવા મળશે. ટિટેનિયમ ત્યાં છે. તો એ રીતે તમે ચેક કરી શકો. Fe ના Fe2O3 ઉપરના ઓક્સાઇડ જાણીતા નથી. જો કે Fe ના આલ્કલાઇન માધ્યમની અંદર FeO4-2 પ્રકારનો આયન બનાવે છે, પરંતુ તે તરત જ વિઘટન પામી Fe2O3 અને O2 બનાવે છે. શું કહેવા માંગે છે કે અર્ધભાગ પછી Fe એટલે કે આયન જે છે એ Fe2O3 પ્રકારનો ઓક્સાઇડ બનાવે છે. Fe2O3 કે જેમાં Fe ની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? +3. તો એની ઉપરના ઓક્સાઇડ જાણીતા નથી. જો કે Fe આલ્કલાઇન એટલે કે બેઝિક માધ્યમની અંદર એક સંકીર્ણ સ્વરૂપે હાજર હોઈ શકે FeO4-2. આ પ્રકારના આયનો ઘણા બધા સંક્રાંતિ તત્વો બનાવે છે. એમાંનું Fe પણ એક પ્રકારના આયન બનાવે છે, પણ આ પણ સ્થાયી નથી. ક્લિયર છે મિત્રો? આ પણ સ્થાયી નથી. આ FeO4-2 આયન, જેને આપણે ફેરેટ આયન કહીએ છીએ, તો એ આયન સ્થાયી નથી. તે તરત જ શું કરે છે? વિઘટન પામી જાય અને પાછું એનું સ્વરૂપ જે છે Fe2O3 સ્વરૂપે આવી જાય. વધારાનો ઓક્સિજન જે છે એ O2 સ્વરૂપે દૂર થાય છે. ઓક્સાઇડ સંયોજનો કેટલાક ઓક્સો કેટાયન સ્વરૂપે સ્થાયિકતા પ્રાપ્ત કરે છે. હવે કેટલાક ઓક્સાઇડ સંયોજનો એવા છે કે જે ઓક્સો કેટાયન સ્વરૂપે, કેટાયનનો મતલબ થાય ધન વીજભારિત આયન, તો એ ધન વીજભારિત આયન સ્વરૂપે પણ શું કરતા હોય છે? સ્થાયિકતા પ્રાપ્ત કરતા હોય છે. એના 3 આપણને એક્ઝામ્પલ્સ આપેલા છે. પહેલું એક્ઝામ્પલ છે વેનેડિયમનું. તો વેનેડિયમની +5 ઓક્સિડેશન અવસ્થા VO2+, તો એની અંદર જોઈ શકો 2 દુ 4 -4 અને +1 વીજભાર છે. એટલે તમે એને કહી શકો વેનેડિયમ કેટલી ઓક્સિડેશન અવસ્થામાં છે? ત્યાં 5 ઓક્સિડેશન અવસ્થાની અંદર છે. એવી જ રીતે વેનેડિયમ +4, તો એમાં VO+2 એટલે કે એની અંદર વેનેડિયમ 4 ઓક્સિડેશન અવસ્થાની અંદર છે. એવી જ રીતે તમે અહીંયા ટિટેનિયમ +4 કે જે TiO+2 સ્વરૂપે
પોતાની +4 ઓક્સિડેશન અવસ્થામાં કેટાયન સ્વરૂપે સ્થાયી છે. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. ઊંચી ઓક્સિડેશન અવસ્થાને સ્થાયિકતા આપવાની ક્ષમતા ફ્લોરિન કરતા ઓક્સિજનની વધુ હોય છે. ક્લિયર? તો આ વસ્તુ ખાસ અગત્યની છે. આપણે ફ્લોરિનની સ્થાયિકતાની ચર્ચા કરી, શા માટે છે એની પણ ચર્ચા કરેલી હતી. તો અહીંયા આપણે શું કીધેલું છે કે ફ્લોરિન જે સ્થાયિકતા આપે છે એના કરતા ઓક્સિજન જે છે એ વધુ સ્થાયિકતા આપી શકે છે. એનું એક કારણ શું હોઈ શકે કે ઓક્સિજન જે છે એની પાસે દ્વિબંધ બનાવવાની ક્ષમતા છે, અને દ્વિબંધ બનાવવાની ક્ષમતા હોવાના કારણે શું થઈ શકે તો ઓછા ઓક્સિજન એ શું કરી શકે, એની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા જનરેટ કરી શકે. જો Mn+7 બનાવવું હોય ફ્લોરિન સાથે તો એને 7 ફ્લોરિનની જરૂર પડે. ફ્લોરિન પાઈ બોન્ડ બનાવતા નથી, અને ઓક્સિજનની સાથે જો તમે એ સંયોજન બનાવો તો Mn2O7 એની અંદર જ તમારું થઈ જાય, કે જેની અંદર Mn જે છે એ 3 ઓક્સિજન સાથે દ્વિબંધથી જોડાશે ને 1 ઓક્સિજન સાથે સિગ્મા બોન્ડથી જોડાય અને આસાનીથી એ સંયોજન બનાવી શકે છે. તો પાઈ બોન્ડ બનાવવાની ક્ષમતા ઓક્સિજનને આ જે વધારાની સ્થાયિકતા છે એ પ્રદાન કરવાની ક્ષમતા એને કરી આપે છે. ક્લિયર છે મિત્રો? નેક્સ્ટ પોઈન્ટ, Mn નું ઉચ્ચ ફ્લોરાઇડ એટલે કે Mn મેંગેનીઝ જે છે એનું ઊંચામાં ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતું ફ્લોરાઇડ કયું છે? MnF4. +4 કરતા વધારે આગળના ફ્લોરાઇડ સંયોજનો આપતું નથી. પણ ઓક્સાઇડની વાત કરીએ તો એ કયું આપે છે? Mn2O7 એટલે કે +7 એની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા વાળું ઓક્સાઇડ સંયોજન બનાવી શકે છે, પણ હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા વાળું ફ્લોરાઇડ સંયોજન બનાવી શકતું નથી. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. Mn2O7 માં MnO-Mn સેતુબંધ હોય છે, તેમાં Mn સમચતુષ્ફલકીય રીતે ઓક્સિજન સાથે જોડાય છે. તો એની થોડીક હું તમને વાત કરી દઉં. હવે એનું બંધારણ જે છે એ કેવા પ્રકારનું હોય છે? આ પ્રકારે એનું બંધારણ હોય છે. તો આ જે બંધ છે આને કહેવામાં આવે છે સેતુબંધ. ક્લિયર? અને આ 4 ઓક્સિજન સાથે જે સિગ્મા બોન્ડ થી બંધાયેલો છે 1 2 3 અને 4, તો એની સાથે એ કઈ સંરચનાની અંદર રહેલો હોય છે? સમચતુષ્ફલકીય રચનાની અંદર એ સમાયેલો હોય છે. અને ઇન્ડિવિડ્યુઅલ Mn નું જે એમ કહેવાય કે આકાર જે છે અથવા તો એનો ભૌમિતિક આકાર જે છે એ કેવો હોય છે? સમચતુષ્ફલકીય હોય છે. નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. V+5 Cr+6 બધાની હાઈએસ્ટ ઓક્સિડેશન અવસ્થા આપી છે. Mn ની અંદર તમે જો +5 +6 અને +7 ત્રણ ઓક્સિડેશન અવસ્થાઓ માટે MO4 એક જનરલ આયન આપેલો છે. MO4- N આયનો જાણીતા છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. મેં તમને કીધું હતું કે Fe જે આયન બનાવે છે આલ્કલાઇન માધ્યમની અંદર સેમ આયન બીજા ઘણા બધા તત્વો બનાવી શકે છે. તો એ વસ્તુ અહીં કીધેલી છે, પણ આ બહુ સ્થાયી નથી મિત્રો. બરાબર? એટલે Fe નો ઉલ્લેખ અહીંયા કરેલો નથી. એટલે MO4 અને -N નો મતલબ તમે જે વીજભાર લેશો એ પ્રમાણે તમને ત્યાં ચાર્જ જોવા મળશે. દાખલા તરીકે હું જો Cr લઉં તો એ ચાર્જ મને કેટલો જોવા મળશે? Cr+6 4 દુ 8, બરાબર? તો એ -2 વીજભાર મને જોવા મળે. ક્લિયર છે? એવી રીતે Mn લો તો એ પ્રકારે મને વીજભાર તમને ત્યાં જોવા મળે. એટલે એ વીજભાર ફિક્સ નથી હોતો કે +2 જ હશે, એ ગમે એટલો ત્યાં હોઈ શકે. જેવો આયન એ પ્રકારનો વીજભાર તમને બહાર ત્યાં જોવા મળે. ક્લિયર છે મિત્રો? તો ઓક્સાઇડ સંયોજનની ઘણી બધી માહિતી આપણે જોઈ છે. આને લગતા કારણો અને જે કોયડાઓ છે એની પણ આપણે ચર્ચાઓ કરવાના છે. ત્યારે ફરીથી આ વસ્તુ રિવાઇઝ થશે. ઘણા બધા શોર્ટ ક્વેશ્ચન MCQ આ ટોપિકની અંદરથી નીકળી શકે એમ છે. તો આનો બરાબર એક લીટીમાંથી બનતા MCQ અને એક લીટીમાંથી બનતા ક્વેશ્ચન ઉપર તમારી નજર હોવી જોઈએ. બાકી આખો ક્વેશ્ચન સેપરેટ આખો પૂછાય તો થોડોક વધારે લેન્ધી ક્વેશ્ચન થઈ જાય. એટલે આ બે પાર્ટ પાડી અને આપણે એને ભણવાની કોશિશ કરી છે. પહેલા આપણે હેલોજનના સંયોજનો જોયા અને ત્યાર પછી આપણે ઓક્સાઇડના સંયોજનો જોયા. અને એવી રીતે જો તમે તૈયારી કરશો બે પાર્ટની અંદર તો તમારી તૈયારી અને આ જે ક્વેશ્ચન છે યાદ રાખવામાં પણ તમને સરળતા પડશે. તો એ રીતે તમારે તૈયારી કરવી જોઈએ. ક્લિયર છે મિત્રો? તો હવે નેક્સ્ટ વિડિયોની અંદર આપણે પાછા મળીએ.